હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આ વિડીયોમાં આપણે શું ભણીશું? ધોરણ 10 વિષય ગણિત ચેપ્ટર નંબર 14 આંકડાશાસ્ત્ર. મિત્રો, એમાં આપણે સ્વાધ્યાય છે 14.1 જે છે એનો પ્રશ્ન નંબર 3 અને 4 આ વિડીયોની અંદર આપણે ભણીશું. નમસ્તે મિત્રો, હું નિખિલ. તમે જોઈ રહ્યા છો કક્ષા એજ્યુકેશન. ચાલો શરૂ કરીએ. મિત્રો, સ્વાધ્યાય 14.1 નો પ્રશ્ન નંબર 3 અને 4, જેમાં 3 જે છે આપણે પહેલાં કરીએ. શું છે પ્રશ્ન 3? નીચેનું આવૃત્તિ વિતરણ વસ્તીના બાળકોનું દૈનિક ખિસ્સા ભથ્થું દર્શાવે છે. એટલે નીચે કોષ્ટક આપેલું છે, તમને ચોપડીની અંદર જોજો, અથવા તો જો મેં તમને આડું હતું ને એ ઊભું લખેલું છે. અહીંયા દૈનિક ખિસ્સા ભથ્થું જે છે એ બાળકોનું આપ્યું છે અને બાજુમાં એની સંખ્યા એટલે કે આવૃત્તિ આપેલી છે. તો ખિસ્સા ભથ્થાનો મધ્યક આપણને આપ્યો છે x12 બરાબર 18 આપેલો છે. ખૂટતી આવૃત્તિ f મેળવો, એટલે કે જે આ બાળકોની સંખ્યા એટલે કે આવૃત્તિ fi છે એમાં જો એક તમને f આપેલો છે, એ f આપણે મિત્રો મેળવવાનો છે. તો મેં છે ને આ રીતે કોષ્ટક ઊભું છે, જે રકમમાં આડું હતું ને એની જગ્યાએ મેં ઊભું લખેલું છે, જેમાં દૈનિક ખિસ્સા ભથ્થું વર્ગ જે છે, વર્ગ આપણા એ આપેલા છે, એ જોઈ લેવાના. પહેલાં તો કોઈ પણ જે આંકડાશાસ્ત્રનો દાખલો આવે પહેલાં એક ચેક કરી લેવાનું કે આ જે વર્ગ જે છે સતત છે કે અસતત. સતત મતલબ કે 13 પૂરા થાય છે, 13 ચાલુ થાય, 15 પૂરા, 15 ચાલુ થાય, એટલે વચ્ચે કોઈ ગેપ છે નહીં. અને વચ્ચે ગેપ આવે તો એ અસતત કહેવાય. એની આપણે ચર્ચા કરીશું મિત્રો. અત્યારે કેવું છે? સતત છે. ચલો, એની પછી જે આવૃત્તિ છે એનું બીજું કોષ્ટક, બીજી જે કોલમ છે આપણે એફઆઈની થશે, એટલે કે આવૃત્તિ. હવે જો તમને શું કીધું છે? આવૃત્તિ એફ મેળવો અને શું છે જોવાનું. જો તમને શું આપેલું છે? મધ્યક, એટલે કે x12 આપણને આપેલો છે 18. જ્યારે પણ મધ્યક આપેલો હોય ત્યારે બે રીત આપણે કરતા હોઈએ. એક તો પદ વિચલનની રીત અને બીજી કઈ? ધારેલા મધ્યકની રીત. તો આપણે અહીંયા છે ને કઈ રીત કરીએ? તો કે ધારેલા મધ્યકની રીત. પદ વિચલનની રીત પણ આપણે આગળ ચર્ચા કરીશું. એ રીતથી પણ આ દાખલો થાય છે મિત્રો. તો આપણે અહીંયા જે છે ધારેલા મધ્યકની રીત કરીએ તો પહેલાં તો આપણે મધ્ય કિંમત મેળવવી પડશે. તો એની એક કોલમ બાજુમાં એડ કરવાની, xi મધ્ય કિંમત. xi કઈ રીતે મેળવાય? તો કે જે વર્ગ આપેલા છે ને એની મધ્ય કિંમત, એટલે કે બેયનો સરવાળો ભાગ્યા 2 કરો તો પણ મધ્ય કિંમત મળે. અને એમ પણ દેખાય છે ને 11 અને 13 ની વચ્ચે કઈ સંખ્યા આવે? તો કે 12. 13 અને 15 ની વચ્ચે 14. અને જો બે વચ્ચે ગેપ કેટલાનો છે? બધાને 2 નો જ ગેપ આપેલો છે. 19 અને 21 વચ્ચે ગેપ કેટલો છે? 2. એટલે કે વર્ગ લંબાઈ 2 જ છે, તો તમે અહીંયા 2 ઉમેરો તો પણ ચાલે મિત્રો. એટલે અહીંયા શું આવશે? 16, 18, 20, 22 અને 24. ખ્યાલ આવે છે? હવે આપણે ધારેલો મધ્યક, તો આપણે મધ્યક ધારવો પડશે મિત્રો. એ ધારવો પડશે. તો એ કયો ધારશું મિત્રો? તો આપણે જો આવૃત્તિ f છે આ મેળવવાની છે, તો એની લાઈનમાં જે આપણો x આવતો હોય ને એ ધારવાનો. આના બરાબર આપણે શું ધારી લઈએ? એ. એટલે એ આપણે શું ધારવાનું છે? 20. એ બરાબર 20 ધારતા મિત્રો. ચલો, હવે એટલું થયું. હવે આ કોલમ આપણે બીજી એડ કરવાની, di, એટલે કે xi માઇનસ a. xi એટલે કે આ 12 માંથી આપણે a 20 ધાર્યો, એટલે 12 માંથી 20 જાય કેટલા વધે? -8. xi માઇનસ a એટલે કે 14 માઇનસ 20 કેટલા વધશે? -6. 16 માઇનસ 20 -4. 18 માઇનસ 20 -2. 20 માઇનસ 20 0. 22 માઇનસ 20 એટલે 2. 24 માઇનસ 20 એટલે 4. હવે જે પદ વિચલનની રીત છે, ઘણા મિત્રો બે રીત છે એ મિક્સ કરી નાખે. ધારેલો મધ્યકની રીત અને પદ વિચલનની રીત બેમાં છે શું? તો ડિફરન્સ પણ અહીં આપણે જોઈ લઈએ કે જે મધ્યક છે x12 બરાબર a પ્લસ સિગ્મા fi di છેદમાં શું આવશે? સિગ્મા fi. આ જે છે એ કઈ છે? ધારેલો મધ્યકની રીત. અને જે પદ વિચલનની રીત છે મિત્રો સેમ એવું જ છે, a પ્લસ સિગ્મા fi ui આવશે અહીંયા છેદમાં સિગ્મા fi, અથવા તો તમે n લખો તો પણ ચાલે, ગુણ્યા h. આટલો જ એનો ફરક છે. અહીંયા તમે fi લખો, અહીંયા પણ fi લખો, સિગ્મા fi, તો પણ ચાલે મિત્રો. ખાલી ફરક શું છે? ગુણ્યા h.
અને અહીંયા ડીઆઈનું યુઆઈ થયું, પણ ડીઆઈ ને યુઆઈ છે શું? અહીંયા ડીઆઈ શું હતું? તો કે ડીઆઈ બરાબર થાય એક્સઆઈ માઇનસ એ. જ્યારે અહીંયા જે યુઆઈ છે એ શું થશે? યુઆઈ બરાબર શું થશે? અહીંયા એક્સઆઈ માઇનસ એ હતું તો અહીંયા એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ, આ યુઆઈ થશે. અને જ્યારે પણ આપણે પદ વિચલનની રીત કરીને ત્યારે આ જે કોલમ છે ને આપણે જે ધાર્યું હોય ને એ તો હંમેશા 0 જ આવે, એની ઉપરના -1 -2 -3 -4 આવે, અહીંયા 1 અને 2 આવે. ક્યારે? જ્યારે આપણે આ રીત યુઆઈ વાળી એટલે કે પદ વિચલનની રીત વાપરે ને ત્યારે. જો આમાં બેનો ગેપ છે, ખ્યાલ આવે છે? કારણ કે આપણે અહીંયા એચ વડે ભાગેલું છે પદ વિચલનમાં, અહીંયા આપણે એચ વડે ભાગતા નથી, એટલે આપણને અહીંયા જેટલાનો ગેપ હશે ને એટલોનો અહીંયા આપણને ગેપ જોવા મળશે મિત્રો. આ બેનો ડિફરન્સ છે મિત્રો, ખ્યાલ આવે છે? એટલે ભૂલ કરતા નહીં. એટલે ડીઆઈ મળી ગયું. હવે છેલ્લી કોલમ એક એડ કરવાની, એફઆઈ ડીઆઈ. એટલે એફઆઈ ગુણ્યા આપણે ડીઆઈનો ગુણાકાર કરવાનો, 7 8 56. નિશાની શું આવશે? અહીંયા પ્લસ માઇનસ, અહીંયા માઇનસ. 6 6 36 પણ કેવા? -36. 9 ચોક 36. 13 ગુણ્યા 13 દુ 26 એટલે -26. એફ ગુણ્યા 0 એટલે 0 થઈ ગયું. 5 દુ 10. 4 ગુણ્યા 4 16. હવે શું કરશું? આ બધાનો આપણે સરવાળો કરવાનો છે, એટલે કે સિગ્મા એફઆઈ ડીઆઈ. કારણ કે સૂત્ર જો આવ્યું આપણું, આ સૂત્ર છે તેમાં જો સિગ્મા એફઆઈ ડીઆઈ એટલે કે આ કોલમનો સરવાળો છેદમાં સિગ્મા એફઆઈ એટલે કે આ જે આવૃત્તિવાળી કોલમ છે એનો સરવાળો. તો મિત્રો તમે આનો સરવાળો કરશો ને તો આ જે બધા અચળ પદ છે એ બધાનો સરવાળો થશે 44. તમે કરો અને પ્લસ એફ. અને મિત્રો આ જે સિગ્મા એફઆઈ ડીઆઈ છે નો સરવાળો કરશો એટલે તમને મળશે -128. -128. તમે આનો સરવાળો કરજો મિત્રો, તમને -128 મળશે. ચાલો હવે આપણે એને સૂત્રની અંદર મૂકીએ અને આપણે આગળની વિધિ આગળ વધારીએ. તો સૂત્ર શું છે? સૂત્ર છે x બાર બરાબર a પ્લસ સિગ્મા એફઆઈ ડીઆઈ ના છેદમાં સિગ્મા એફઆઈ. ચાલો મધ્યક x બાર આપણને કેટલો આપ્યો છે? તો કે 18. એ કેટલો ધાર્યો આપણે? 20. જો ખૂટતી આવૃત્તિ હોય ત્યારે ગમે તે આપણે ધારી નથી લેવાનું, જે ખૂટતી આવૃત્તિ હોય ને એની સામે જ ધારવાનું. અને જ્યારે આપણને આવૃત્તિ બધી આપેલી હોય ત્યારે આપણે જે મધ્ય કિંમત છે એમાંથી કોઈ પણ ધારી શકીએ છીએ મિત્રો. પ્લસ સિગ્મા એફઆઈ ડીઆઈ કેટલું છે? સિગ્મા એફઆઈ ડીઆઈ -128 છેદમાં સિગ્મા એફઆઈ 44 પ્લસ એફ. આને આપણે કાઉન્સમાં કરી દઈએ. ચાલો 20 છે આ સાઈડ આવે એટલે શું થશે? 18 - 20 બરાબર પ્લસ માઇનસ -128 ના છેદમાં 44 પ્લસ એફ. 18માંથી 20 ન જાય, 20માંથી 18 જાય કેટલા આવે? તો કે સાહેબ 2 આવે. નિશાની કઈ? 2માંથી મોટું પદ કયું છે? તો કે 20. તો એની નિશાની માઇનસ છે તો અહીં શું આવશે? માઇનસ. બરાબર -128 છેદમાં 44 પ્લસ એફ. બંને સાઈડ માઇનસ છે તો આપણે કેન્સલ કરી શકીએ. ચલો છેદમાં છે એને ક્યાં લાવીએ આપણે? બરાબર ને આ સાઈડ એટલે કે ગુણાકારમાં આવી જશે, ગુણ્યા કાઉન્સ કરી દઈએ. બરાબર 128. 2 અંદર ગુણી દો મિત્રો, 2 ગુણ્યા 44 એટલે 88. અથવા તો આ 2 ને ભાગાકારમાં લઈ જાઓ તો પણ ચાલે. 2 ગુણ્યા એફ એટલે 2f બરાબર 128. ચાલો 2f. 88 ને પહેલી સાઈડ જાઓ એટલે 128 - 88 કરો એટલે તમને શું મળશે? ચાલો આ 8 ગયા, 128માંથી 8 જાઓ એટલે 120. 120માંથી 80 કાઢો મિત્રો એટલે તમને કેટલા મળશે મિત્રો? 40. ચાલો આ 2 ને ક્યાં જવા દેશો? બરાબરની પહેલી સાઈડ એટલે 40 ભાગ્યા 2 એટલે તમને મળશે f બરાબર 20. તો ખૂટતી આવૃત્તિ મિત્રો કેટલી છે? 20. સમજ પડી? આનો એક સ્ક્રીનશોટ લઈ લો મિત્રો. પ્રશ્ન નંબર 4. હવે આ જે છે આપણે ધારેલા મધ્યકની રીત નહીં પણ પદ વિચલનની રીતે કરીએ, જેથી કરીને તમને બે જે રીત છે એનો ડિફરન્સ ખબર પડી જાય મિત્રો. તો પ્રશ્ન 4 જોઈએ. એક હોસ્પિટલમાં દાક્તરે 30 મહિલાઓની શારીરિક તપાસ અને પ્રતિ મિનિટ હૃદયના ધબકારાની નોંધ કરી તથા નીચે પ્રમાણેના સારાંશ તૈયાર કર્યો. હવે કેટલી મહિલા છે? 30. એટલે n બરાબર આપણને અહીં આપી દીધા છે 30. યોગ્ય રીત પસંદ કરી
આ મહિલાઓનો પ્રતિ મિનિટ હૃદયના ધબકારોનો મધ્યક આપણે મેળવવાનો છે મિત્રો. મધ્યક એટલે કે x12 મેળવવાનો છે. x12 ધારેલો મધ્યક. અને બીજી કઈ રીત છે? પદ વિચલનની રીત. પદ વિચલનની રીતમાં UI આવશે, ધારેલા મધ્યકની રીતમાં DI આવશે. આ એનો ડિફરન્સ છે. અહીંયા n બરાબર શું છે મિત્રો? n બરાબર 30. ચલો હવે આપણે છે ને ધારેલા મધ્યકની રીત નહીં, પણ આપણે પદ વિચલનની રીત. તો આપણે શું મેળવવું પડશે? પહેલાં તો જે આપણને બે કોલમ જે આડી આપેલી છે ને એને વર્ગ પહેલાં અને પછી આવૃત્તિવાળી બે ઊભી કોલમ કરી કુલ આપણને n બરાબર 30, આ બધાનો સરવાળો 30 આપેલો છે મિત્રો. અને મધ્ય કિંમત મેળવવાની. મધ્ય કિંમત આ જે પદ વિચલનની રીત અને ધારેલા મધ્યકની રીત છે ને એ બેમાં જ મેળવવામાં આવે છે xi. એટલે આ બેનો સરવાળો ભાગ્યા 2 કરશો એટલે તમને મળશે મિત્રો કેટલા? 66. 65 પછી 66, પહેલાંમાંથી એક ઓછો કોડો એટલે 67. એટલે તમને મળશે 67.5, અથવા તો તમે સરવાળો કરીને ડિવાઈડ બાય 2 કરો તો પણ ચાલે. 5 ને 8 કેટલા થાય મિત્રો? 5 ને 8 13. 13 ને અડધા કેટલા થાય? 6.5. અને આગળ 6 છે એટલે આપણે 66.5. આ રીતે પણ કરી શકો છો. એટલે 66.5. હવે એને પછીનો કેમ કરશું? બધામાં થોડું કરવા બેહાય પરીક્ષામાં. તો આ બે વચ્ચેનો તફાવત કેટલો છે, એટલે કે વર્ગ લંબાઈ કેટલી છે? 68 - 65 કરો. કેટલાનો? 3નો ડિફરન્સ છે. દરેકમાં જીલો 3નો જ છે. તો આપણે 3 ઉમેરતા જઈએ. 66 પછી 67, 68 અને 69. 70, 71 અને 72, 73, 74 અને 75, 76, 77 ને 78, 79, 80 અને 81, 82, 83 અને 84. ખ્યાલ આવે છે? તો આ રીતે આપણને મધ્ય કિંમત મળે છે મિત્રો. હવે કોઈ પણ આપણે મધ્ય કિંમત એટલે કે એ ધારવાનો થશે તો આપણે ધારી લઈએ a બરાબર 75.5. ચાલો UI મેળવવાનું છે. મેં તમને પહેલાં પણ કીધું છેદમાં h એટલે કે UI આવે ત્યારે અહીંયા શું આવશે? જે ધાર્યું છે ત્યાં 0, ઉપર -1, -2, -3, નીચે 1, 2 અને 3. ખ્યાલ આવે છે? જે ધાર્યું છે એ 0, ઉપર જેટલા પણ હોય એ -1, 2, 3 જ્યાં સુધી હોય ત્યાં સુધી, નીચે જેટલા પણ હોય ખાના, અમુકમાં આટલા જ ખાના હોય. તમે જો આ ધાર્યો હોત તો અહીંયા 0 આવત, અહીંયા 1 અને 2 આવત, અહીંયા -4 સુધી થતે. ખ્યાલ આવે છે? ચલો UI મળી ગયું. તમે જો xi - a ડિવાઈડ બાય h, અહીંયા h શું છે? વર્ગ લંબાઈ કેટલી છે? 3 છે. આ બધાનો ડિફરન્સ જો આ માઇનસ આ કરો 3 મળશે, આ માઇનસ આ કરો 3 મળશે. એટલે વર્ગ લંબાઈ આપણને 3 મળે છે. fi ગુણ્યા UI એટલે આ બંનેનો ગુણાકાર 3 દુ -6, નિશાની સહિત લખવું. 4 દુ 8, 3 ગુણ્યા -1 -3 0, 7, 8, 2 તેરી 6. બધાનો સરવાળો કરો મિત્રો. તો સરવાળો કરશો તમને શું મળશે? 7 તેરી 21. 21માંથી 3 જાય એટલે 21માંથી 3 જાય એટલે 18, 18માંથી 8 જાય એટલે કેટલા વધશે? 10, 10માંથી 6 એટલે 4. તમને અહીંયા મળશે સિગ્મા fi UI બરાબર 4. ચાલો હવે આપણે સૂત્રમાં મૂકીએ. શું સૂત્ર હતું? પદ વિચલનની રીત આપણે લખી દેવાનું. પદ વિચલનની રીત x12 બરાબર a પ્લસ સિગ્મા fi UI છેદમાં સિગ્મા fi અથવા તો n ગુણ્યા h. ચલો x12 આપણને આપેલું નથી, મેળવવાનું છે. એ આપણને આપેલો છે, આપણે ધારેલો છે 75.5. હવે સિગ્મા fi UI કેટલું છે? 4 છેદમાં n બરાબર કેટલું છે? 30 ગુણ્યા h બરાબર કેટલું છે? 3. તો x12 બરાબર 75.5 પ્લસ, હવે જો 4 તેરી 12 નહીં કરતા આપણે છે ને સીધું અહીં ઉડાડી દઈએ. 3 ગુણ્યા 10 30, 4ના છેદમાં 10 એટલે આપણને પોઈન્ટ કાપતા આવડે છે 0.4. તો હવે આનો સરવાળો કરો. 0.5 વત્તા 0.4 એટલે 0.9 થશે. એટલે x12 મળ્યો આપણને 75.9. ખ્યાલ આવે છે મિત્રો? તો આને એક સ્ક્રીનશોટ લઈ લો.
બસ વિદ્યાર્થી મિત્રો, વિડીયો જો ગમ્યો હોય અને ચેનલમાં નવા હો તો પ્લીઝ ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકન દબાવો જેથી કરીને નવા વિડીયો આવે એમની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. અને જો ઓલરેડી સબસ્ક્રાઇબ કરેલ હોય તો પ્લીઝ આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરો કે જેથી કરીને એ લોકોને પણ મદદરૂપ થાય. બસ વિદ્યાર્થી મિત્રો, મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો.